હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે। બધાને મારા બધા વ્યુઅરને હાર્દિક શુભકામના। દીપાવલીની સાથે સાથે નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભકામના। જીવનમાં ખૂબ આગળ વધો, ભગવાન પાસે પ્રાર્થના કરશું। અને આપણા નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે। ચાલો હવે નવો વ્લોગ કરવી શરૂ। ગામમાં જવાનું છે, દિવાળીની ખરીદી કરવાની છે। શું શું કરવી, શું શું લાવી, બધું હું તમને દેખાડું। વિડીયોમાં બના રહેજો। જય માતાજી। તો મિત્રો, અમે આવ્યા છીએ ભાઈબંધની દુકાને, દિવાળીની ખરીદી કરવા આવ્યા એટલે અમારા ટીનાભાઈની દુકાને હવે વસ્તુ લઈ લેવી। ટીનાભાઈ, ઝડપથી થોડીક ઉતાવળ છે, વસ્તુ કાઢી દો। હાલો, આપણે વસ્તુ લઈ લીધી છે અને દુકાનેથી લઈને હવે આવવાનું છે આગળ। મુકવાસની તૈયારી પણ કરવી પડે ને આપણે બધાને। પૈસા ભાઈ લઈ લેજો, તમે લઈ લેજો। એ હું ની જગ્યાએ હોય ફટાકડા તો લેવા પડશે, એટલે ફોડવા તો જવું પડશે ને, કાં દિવાળી છે એટલે। તો હાલો ત્યારે જેટલી થાય એટલી ખરીદી કરી નાખવી। હવે નાગલ પર અમે આવ્યા છીએ ફટાકડા લેવા માટે, અને અહીંયા આપણે જે થાય છે એ ફટાકડાનું વેચાણ થાય, શમશાનના લાભાર્થે થાય છે। તો અમારે આ એક સ્વયંસેવક છે, હરિભાઈ થોડીક અમને માહિતી આપો। હા, આપણે શમશાનના લાભાર્થે કરીએ છીએ અને જે સ્ટોલ કર્યો છે તે વર્ષો વર્ષ કરીએ છીએ। અમારે કમિટીના 15 થી 20 સભ્યો છીએ અને આ બધું શમશાનના લાભાર્થે કરવી છીએ અને આ બધું સેવામાં કાર્યોમાં વાપરીએ છીએ। હિસાબ કરતા રહ્યો, હાલો નાખતા દેખાડતા જજો। હાલો બોલો। આ આપણે મરચી બોમ્બ છે, મરચી બોમ્બના 3 પેકેટ છે, 200। હા શું છે, રોકેટ છે ભાઈ, વિસલ રોકેટ 150 રૂપિયા। હા ચકડી છે, આ તો અડધું છે હો, એ એક વધારે હશે, અડધું જ છે, એક પોપો વધારે છે। હાલો ભાઈ, આ તો અલગ અલગ બધી આઈટમો છે। હાલો બાકસ આ એક આખું પોપ 75। હાલો મારો ટોટલ 505। મિત્રો, આપણે ઘેલા નદીના કાંઠે પાછા ફરી એકવાર આવી ગયા છીએ, ગઢપુર ધામની અંદર ઘેલા નદીના કાંઠે। અને આપણે કરવાની છે ફટાકડાની ખરીદી। વિડીયોમાં બધા બનાવ્યો। ગરદી હશે તો હું બધું શૂટ ઉતારી, ઓછી હશે તો ઉતારી, ગરદી હશે તો બહુ જાજુ નહીં દેખાય। કોશિશ કરીશ તમને દેખાડવાની કેટલાના ફટાકડાની ખરીદી કરવી ને ક્યાં જાય છે, વિડીયોમાં બનાવ્યો ફટાકડાના। અહીંયાથી તમને દેખાડું તો અમારા ગઢપુરની મંદિરનો નજારો કંઈક અલગ દેખાય છે। અક્ષરઘાટમાંથી પાણી આવી રહ્યું છે। તો મિત્રો, આપણે ફટાકડાની ખરીદી કરવા માટે આવી ગયા છીએ ભવાની ફટાકડા સ્ટોર। આ મારા મિત્ર છે ગણેશભાઈ જમોડ। તો ગણેશભાઈ, હાલો ફટાકડા અમને દેખાડી દો ને ખરીદી કરી લઈએ। તદ્દન આપણે અહીંયા વ્યાજબી ભાવે છે। હાલો ત્યારે મળો દેખાડવા। એટલે પણ સ્ટોક તો તમે બધા બહુ જાજો કર્યો છે હો। હાલો ત્યારે આજ કપડાની કપડા આવડી જાય, એટલે મગજમાં કપડા ગીરી ગયા, પણ ફટાકડા લેવા આવ્યા છે તો પછી ફટાકડા લેવાના હોય ને। એકદમ વ્યાજબી દરે બધા મિત્રો જેને લેવાના હોય ફટાકડા, એ બધા મંદિરની સામે સ્ટોલ છે, ત્યાં બધા મિત્રો આવી જજો। હું તો લેવા આવ્યો છું, મારે તો જાજી ખરીદી કરવાની છે। તમને બધાને એમ થાય કાળુભાઈ ખરીદી કરવા ક્યાં આવી ગયા? કાળુભાઈ આવી ગયા છે ગઢડામાં અંદર અક્ષર પુરુષોત્તમ મંદિરની સામે ફટાકડાના સ્ટોર બન્યા છે। બધા મિત્રો ફટાકડાની ખરીદી કરવા પણ ચોક્કસ આવી જજો। અહીંયા નાસ્તા પાણીની પણ સગવડ હરી છે। ફટાકડા ખરીદી કરીને ભૂખ લાગે તો નાસ્તો કરવા આવી આવજો। આ અમારો સ્ટોલ છે। તો મિત્રો, આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા। હું મારો છોકરો બે આવ્યા છીએ। ચા વગર તો તમને ખબર છે આપણે હાલે નહીં, એટલે ચા પાણી પીવા આવ્યા છીએ। ચા પાણી પી લેવી, પછી પાછું ગામમાં જવાનું છે, ફટાકડાની ખરીદી કરી લીધી છે। હાલો પેલા ચા પાણી પી લઈએ।
પછી તમને પાછો મળી આવું. તમને બધાને એક ખુશીની વાત એ છે કે અહીંયા એક અમારો ઘરનો ડાયરો આવી ગયો છે અને બધાને દેખાડવાનું કીધું આ બધાને ગોતતો તો જડતા જ નહોતા. હવે આજ પાછો ગોતતો આવી ગયો છું. જોઈ લો, આ છે અમારો ઘરનો ડાયરો. બધાને મારે ઓળખાણ કરાવવી પડશે. એટલે ચા પાણી પીધા કે નહીં? હજી પીવાનો હું બાકી. હો આ જો, આ આમ તો મારા ભાઈબંધ પણ કહેવાય ને હું તો અવારનવાર પાછા આવું છું. આ મારા પપ્પા છે, એમના ભાઈબંધ ઈ તો આપણા ભાઈબંધ છે. મારે પાછું એવું જ છે. એટલે આમ તો ચા પાણી પીવી, નકર પર તમને એમ થાય કે એકલા ચા પીએ. હજી બીજી વાર પાછી ચા પીવાની થાય. હોય એક વાર પછી ચા પીએ કહું છું. નાસ્તા પાણી કર્યા કે નહીં? હજી આમાં થોડા ઘટતા હોય એવું નથી લાગતું? હે વલ્લભભાઈ? ઘટે છે ને? હાલો, એમાં એક તો હું આવી ગયો છું. તો ચા પાણી મગાઈ નાખશું ને? હાલો બધા, ચા પાણી આવી ગયા છે. તો બધા મિત્રો અરે ચા પાણી પીવાના છે. મોજીલો ડાયરો. અને મારે તમને ખબર છે ચા નો બંધાણી માણા ભાઈ. ચા તો મારે જોઈએ હો. એક વાર પીધી ને બીજી વાર પછી પીવી પડી. ડાયરા ને મેકીને પીવાય એકલા. અરે ભાઈ, હોટલ નથી કરી ને તમે? હોટલ નો અનુભવ ખરો ભાઈ તમને? 25% છે ભાઈ. પૂરો ને 25% કે બાબાએ કરાવ્યું છે. હાલો ચા પીવા આવો ડાયરામાં. નહીં આવે ભાઈ, એને ચા પી લીધી. એમ બાપ દીકરો હારે પેલા ચા પી આવ્યા છીએ. હાલો બધા ચા પાણી પીવા. અરે પણ લેન સાનો મનો વધારે અહીંયા આજી પડી છે. એટલે પણ ભાઈબંધ મિત્રો હારે ચા પીવાની મજા કાંઈક અલગ છે. હો વલ્લભભાઈ, હે એટલે ગામમાં બકાલું લેવા આવ્યા છીએ. એટલે ઊંધિયું બુંધિયું શું ભાવ છે ભાઈ ઊંધિયાનો? પૈસા ભૂલાઈ ગયા ઘરે? લે બોલો, આ તો અમને બકાલું નહીં આપે ભાઈ. ઊંધિયાની તૈયારી કરી દીધી, કાંઈક તો લઈ જવું પડશે. આ વંશુન રાખજે. ગલકા બલકા બધું છે. પણ બકાલું તો આ જાદુ ભેગું કર્યું છે. આ છે અમારી વંશુ. અરે વાહ વંશુ, બકાલું લેવા આવી બેટા કે દાદાને મદદ કરાવવા? તમને એમ થતું છે પાછો આ એકની એક જગ્યાએ આવ્યા કરે. પણ તમને હું એમ કહું કે અહીંયા મોજ એવી આવે, મારે શું કરવું? રહેવાતું નથી ગઢપુરના દર્શન કરાવ્યા વગેરે. પાછો એકવાર આવી ગયો છું ઘેલા નદીના કિનારે. અમારા પવિત્ર નદી ઘેલો નદીના કાંઠે આવ્યા છીએ. એટલે તમને ઘેલા નદીના દર્શન કરાવવું. એ ના, અમારો આંધો ઘેલો હજી આંધો ભોગવાટા કરે છે. તો મને પાછું વારે ઘડીએ એમ થાય કે બધાને દેખાડું પણ રહેવાય જ નહીં ભાઈ. એટલે પાછો હું એકવાર આવી ગયો છું તમને બધાને ઘેલા નદીના દર્શન કરાવવા માટે. ભાઈ ના, હું પોતે ઘેલા નદીના કાંઠે આવી ગયો છું. અને તમને મજા તો આવશે. અમને તો ભાઈ અહીંયા મજા એટલી બધી આવે ને, એમ થાય કે આંધો અહીંયા આવ્યા જ કરી. જ્યારે પણ અહીંયા નીકળું ઘેલો નદી ઉભો રહું છું. તમને બધાને દેખાડવાની કોશિશ પણ હું હારવાર કરું છું. ઘેલા નદીના પવિત્ર નીર. તો મિત્રો, હવે આપણે ઘણું બધું કામ કરી લીધું છે. હજી આખો દિવસનું કામ બાકી છે અને ગામમાં હજી ઘણું કામ બાકી છે. કેટલા ફટાકડાની ખરીદી કરી છે. ફટાકડાની ખરીદી કરતી વખતે તો નહોતું શૂટ ઉતારી એક, તો ટ્રાફિક ઘણું હતું એટલા માટે. પણ ઘરે જઈને તમને દેખાડું કેટલા ફટાકડાની ખરીદી કરી છે. અને દિવાળીનો ખુશીનો તહેવાર હોય ને ફટાકડા ફોડવા પડે ને ભાઈ, એટલા માટે ફટાકડા ધોમની ખરીદી કરી છે. અને આ તમને દેખાડું છું આખો દી હું કરવાનો છું. વિડીયોમાં બન્યા રહેજો. હજી આગળ ઘણું બધું જોવાનું છે. દીપાવલી આપણે બધાને હારે મનાવવાની છે. તો બધા વિડીયોમાં બન્યા રહ્યો. હવે ઘેલા નદીના કાંઠેથી હું રજા લઉં છું. કલર મિત્રો, આપણે કલર લેવા બધે આવી ગયા છીએ.
ને કલરની દુકાન તો લઈ લીધા છે. કલર તો પસંદગીના કલર બધા લીધા છે. ના ભાઈ કેટલા થયા? 10 પડીકા છે. કેટલા દેવાના જો? 50 રૂપિયા. હાલો. હા, થાકી ગયા. ખરીદી કરીને ગામમાંથી આવ્યા, થાકીને લથપથ થઈ ગયા છે. અને અંદર આવ્યા તા, જોયું તા ફટાકડાની ખરીદી આપણે ચાલુ કરી દીધી હતી. ફટાકડા બધા આવી ગયા છે. ના શૂટિંગ ઉતારવાનો આપણે ટાઈમ નહોતો, એટલે એમ થયું કે હાલો તમને દેખાડી દઉં. હાલો હવે તમને ફટાકડા દેખાડું કેટલા કેટલા લીધા છે. હવે લ્યો આ બાજુ શરૂ કરવી તો પહેલા તો જાણે મરચી બોમ્બ છે, પછી આ બાજુ આવો એટલે આ અમારા દાડમ આવી ગયા છે, અને પછી આ અમારા નાજી બોમ્બ તમે જોઈ લો કેટલા પેકેટ નાજીના લાવ્યા છે, કે આપણા તો ફેવરેટ છે. 10 પેકેટ નાજી બોમ્બ એટલે હુતળિયા બોમ્બ છે. અહીંયા દાડમનો પણ આંધો જલસો કર્યો છે. અને હવે પછી તમને આ અમારા સ્કાય શોટ, આ પણ એક સ્પેશિયલ સ્કાય શોટ બોમ્બ લાવ્યા છે. અને અહીંયા પણ સ્કાય શોટ છે. આમાં બર્યા જ છે. આ તો બે ખાલી તમને દેખાડવા પૂરતા બહાર કાઢ્યા છે. અને અહીંયા અમારા રોકેટ છે. એટલી ખરીદી કરી છે. હજી આ એક જબલું છે, આવું નાવા તો 2 જબલા છે, કે છોકરા 2 રહ્યા એટલે 2 તો લેવા પડે ને. એટલે ખરીદી ઘણી કરી છે. તો એટલું કઈ ખરીદી કરીને લેવાય છે. તો આપણે દિવાળી તો આપણે ઉજવવાની જ હોય ને ભલામણા. ઓકે, હાલો બધા મિત્રો, હવે આપણે સ્કાય લગાવવાનો છે. બધાને હેપી દિવાળી. તો હવે શરૂ કરીએ ભાઈ. હેપી દિવાળી. બે દાડેમાં આપણે કરવાના છે. દિવાળી છે, ખુશીનો તહેવાર છે. પછી આપણે હાલો આ દિવાળી ઉજવવાની થઈ જાય છે. કોઈ દી ફટાકડા નથી ફોડતો, પણ આ તમારા ટાઈમ માટે આ ધંધો આપણે ગોઠવવાનું થાય જ છે. મારા વાલા એનથી જઈગવી નાખો. ના એવું જોખમ આપણે ભલે ચાલુ છે ને ભલે બાકસ ખાલી થઈ જાય. બાકી આંધો બધા મિત્રોને હેપી દિવાળી. હેપી દિવાળી. હેપી દિવાળી.